વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ઇન્ડિયન પિનલ કોડ 1860 એટલે કે ભારતીય દંડ સંહિતા 1860. આ કાયદામાં પ્રથમ કાયદા પંચના અધ્યક્ષ એટલે કે લોર્ડ મેકોલેએ આ કાયદાનો મુસદ્દો 1833-34માં તૈયાર કર્યો હતો, જેને સૌપ્રથમ 1837માં ગવર્નર જનરલ સમક્ષ રજૂ કર્યો હતો. આ કાયદાને મંજૂરી ક્યારે મળી છે તો 6 ઓક્ટોબર 1860માં મંજૂરી મળી, જેનો અમલ 1 જાન્યુઆરી 1862માં જમ્મુ કાશ્મીર સિવાયના સંપૂર્ણ ભારતમાં અમલ થયો હતો. વર્તમાનમાં જમ્મુ કાશ્મીર સહિતના સંપૂર્ણ ભારતમાં તેનો અમલ છે. આ કાયદામાં કુલ 23 પ્રકરણો છે, જેમાં અન્ય 3 પેટા પ્રકરણો 5A, 9A અને 20A નો સમાવેશ થયો છે. કાયદામાં કુલ 511 કલમો છે, જેને 2 ભાગમાં વિભાજિત કરી છે. જેવી રીતે સામાન્ય જોગવાઈઓ કલમ 1 થી લઈ 120 અને વિશિષ્ટ ગુનાઓ કલમ 120A થી લઈ 511 આવી રીતે એને વિભાજિત કરેલો છે. થેન્ક યુ.